Welcome students to this third video of our Unit 1 Read-1 Can you install? No. In this part we will discuss comprehensive questions and short notes. तो બોર્ડની જે પેપર સ્ટાઇલ છે અકોર્ડિંગ ટુ ધેટ સેક્શન બીમાં ક્વેશ્ચન નંબર 18 to 27 આવા 10 પ્રશ્નો છે એ કોમ્પ્રિહેન્સિવ ક્વેશ્ચન્સ તરીકે પૂછાય છે. પ્રશ્નો 10 હશે અને they will carry 10 marks. It means each question will carry a mark. તો અહીંયા in the beginning chapters હું તમને થોડા કોમ્પ્રિહેન્સિવ ક્વેશ્ચન્સ, થોડા સિમ્પલ ક્વેશ્ચન્સ પણ કરાવીશ. તો જો ધ્યાનપૂર્વક તમે કરશો અને એની પ્રેક્ટિસ કરશો તો તમને ક્વેશ્ચન આન્સર્સ છે એ લખવામાં કોઈ ડિફિકલ્ટી ફેસ થશે નહીં. આ ઉપરાંત તમારે જે લેપિંગ નામની બુક છે સપ્લિમેન્ટરી સ્ટડીમાં એમાંથી પણ 10 થી 15 માર્ક્સના આવા કોમ્પ્રિહેન્સિવ ક્વેશ્ચન્સ પૂછાય છે. એન્ડ મોસ્ટ ઓફ સ્ટુડન્ટ્સ ફેસ ડિફિકલ્ટી ઇન રાઇટિંગ આન્સર્સ ઓફ ધીસ કોમ્પ્રિહેન્સિવ ક્વેશ્ચન્સ. સો આપણે થોડા ક્વેશ્ચન્સ છે એન્ટાયર યુનિટમાંથી કલેક્ટ કરી અને એના આન્સર લખવાનો પ્રયત્ન કરશું. સો લેટ્સ સ્ટાર્ટ. First question is, what does CSR ask the customer? तो पहला प्रश्न है, what does CSR? तो as you know, CSR means customer service representative. तो ए શું પૂછે છે કસ્ટમર ને? તો આનો જવાબ છે એ ત્યાં ફર્સ્ટ પેરેગ્રાફમાં છે. તો the CSR asks the customer if she can install love. તો આવવાનો આન્સર આવી શકે છે. સેકન્ડ ક્વેશ્ચન છે, which is the first condition to install love? તો ચોથી કે પાંચમી લાઈનમાં આ ક્વેશ્ચનનો આન્સર છે which is the first condition to install love. તો to open heart is the first condition to install love. Then third, what did the customer find as soon as she opened her heart? તો જેવું જ એનું હાર્ટ ઓપન કરે છે કસ્ટમરને શું જોવા મળે છે? તો તમે એનાથી પરિચિત છો. શું હતું ત્યાં? તો કે there were some programs running, અને કયા કયા પ્રોગ્રામ હતા એ આપણે ડિટેલમાં જોઈ લઈએ. તો as soon as, જો કેવી રીતના આપણે મોસ્ટ ઓફ જે ક્વેશ્ચન્સ છે ને their answers will begin from questions. તો અહીંયા પણ જો as soon as છે ને એનાથી શરૂ થયું છે. as soon as the customer opened her heart, she found programs like pastor.exe, lowesteem.exe, grudge.exe and resentment.com running in it. Fourth question છે, what does the customer doubt? કસ્ટમર છે એને શું ડાઉટ છે? બરાબર. અને બીજું પ્રશ્નમાં તમે થોડુંક એ પણ ધ્યાન રાખતા જાઓ, ડુ ડઝનો યુઝ થાય અથવા તો ડીડનો યુઝ થાય તો આપણે એનો આન્સર કેવી રીતના આપવાનો? તો ધ કસ્ટમર ડાઉટ્સ ઇફ ઇટ ઇઝ ઓકે ટુ ઇન્સ્ટોલ લવ while several other programs are running. બરાબર. આ બાબતનો ડાઉટ હતો કે ભાઈ I have already pastor.exe, resentment.com, grudge.exe and lowesteem.com. આ બધા પ્રોગ્રામ્સ છે they are running in my heart. So will it be possible to install love? તો અહીંયા તમને એ પ્રશ્ન પૂછ્યો તેનો આપણે જવાબ લખ્યો છે. ફિફ્થ ક્વેશ્ચન છે, what will erase pastor.exe અને how? તો જે pastor.exe છે એને કઈ વસ્તુ ઇરેઝ કરી નાખશે અને how, in which manner? તો we know એક સેન્ટેન્સીસ છે આખું બેઠે બેઠું કે love will automatically erase pastor.exe. હવે નેક્સ્ટ છે, will pastor.exe be completely removed? તો જે pastor.exe છે એને કમ્પ્લીટલી રિમૂવ કરી શકાશે? તો you have to answer only in one
વર્ડ, યસ ઓર નો. અને પછી એમાં એક્સટેન્ડ થયું છે કે વાય, જો યસ કહો છો તો પણ વાય અને નો કહો છો તો પણ વાય. તો તમે જાણો છો કે ભાઈ પાસ્ટર્ડ EXE છે એ કમ્પ્લીટલી રિમૂવ થશે નહીં. શા માટે? તો કે જે કરંટ ઓપરેટિંગ સિસ્ટમ છે એમાંથી એ રિમૂવ થઈ જશે, ઇરેઝ થઈ જશે, બટ ઇટ વિલ રિમેન, ઇટ વિલ સ્ટે ઇન યોર પરમેનન્ટ મેમરી. ધેટ્સ વાય પાસ્ટર્ડ.exe છે એને કમ્પ્લીટલી આપણે ઇરેઝ કરી શકશું નહીં. મે આઈ હોપ કે સમજાયું હશે. નેક્સ્ટ છે વોટ કેન સ્ટોપ લવ ફ્રોમ બીંગ પ્રોપરલી ઇન્સ્ટોલ્ડ. લવને પ્રોપરલી ઇન્સ્ટોલ થવા માટે કઈ બે વસ્તુઓ રોકી શકે છે, અથવા વિચ આર ધ હર્ડલ્સ ઓફ ધ ઇન્સ્ટોલેશન ઓફ લવ. તો તમને ખબર છે કે બે એવા પ્રોગ્રામ છે, કયા કયા છે? તો કે grus.exe એન્ડ resentment.com. બરાબર, આ પ્રિવેન્ટ કરે છે લવને, સ્ટોપ કરે છે ફ્રોમ બીંગ પ્રોપરલી ઇન્સ્ટોલ્ડ. તો એનો આન્સર પણ તમે ઘરે વ્યવસ્થિત લખવાનો પ્રયત્ન કરજો. મેં થોડા ક્લુઝ લખ્યા છે સાથે. વોટ ડઝન્ટ ધ કસ્ટમર નો. હવે જે આપણો જે ફર્સ્ટ પેજ પર જે પેરેગ્રાફ છે એમાં જ આ ક્વેશ્ચન છે, એને રિલેટેડ જ આ ક્વેશ્ચન છે કે વોટ ઇઝ કસ્ટમર અનઅવેર ઓફ. તો કસ્ટમર કઈ બાબતની એની ખબર નથી. તો કસ્ટમર ડઝન્ટ નો હાઉ ટુ ટર્ન ઓફ. કયા બે પ્રોગ્રામને ટર્ન ઓફ કરવાની એની ખબર નથી. તો resentment.com એન્ડ grus.exe. Next, from where will love erase pastor.exe. તો લવ છે એ pastor.exe છે એને ક્યાંથી ઇરેઝ કરશે? તો love will erase pastor.exe from current operating system. પછી 10th, mention the bugs. Bugs means viruses, negative feelings, which are hurdles in installing love. The question repeat થયો છે. 11. When will love start installing automatically? લવ છે પોતે પોતાની મેળે છે ઇન્સ્ટોલ થવાનું ક્યારે સ્ટાર્ટ કરી દેશે? તો અહીંયા ટાઈમ ઓફ એન એક્શનમાં આપણે એને જવાબ આપવાનો છે. તો લવ વિલ સ્ટાર્ટ ઇન્સ્ટોલિંગ ઓટોમેટિકલી વેન grus.exe એન્ડ resentment.com હેવ બીન કમ્પ્લીટલી ઇરેઝ. તો આ પ્રકારના સિમ્પલ ક્વેશ્ચન્સ છે એ તમને મેં પ્રેક્ટિસ માટે અહીંયા આપ્યા છે અને એક્ઝામમાં પણ તમને આ રીતે પૂછાઈ શકે છે. આ ઉપરાંત યુનિટમાંથી તમારો જે રીડિંગ ભાગ છે એમાંથી તમને જે મેં ન્યૂ વર્ડ્સ કરાવ્યા છે અને જે સમજાવ્યા છે એમાંથી સેન્ટેન્સીસ ટ્રુ ઓર ફોલ્સ 3 માર્ક્સના પૂછાય છે અને ફાઇન્ડ આઉટ સિમિલર વર્ડ્સ છે 3 માર્ક્સના પૂછાય છે. એ સેક્શન એમાં MCQsમાં પૂછાય છે. તો ક્વેશ્ચન આન્સર્સ પછી વી વિલ મૂવ ટુવર્ડ્સ શોર્ટ નોટ. તો અહીંયા એક શોર્ટ નોટ હું તમને સેમ્પલ તરીકે આપું છું અને એના પોઈન્ટ્સ પણ સાથે આપું છું. તો શોર્ટ નોટ છે એ પણ સેક્શન બીમાં જ પૂછાય છે અને એના ક્વેશ્ચન નંબર છે 28 and 29. In exam paper you will be asked with 3 short notes and you have to write only 2 out of those 3. અથવા તો એવું પણ બને છે કે 1 will be compulsory and 1 will be given option with another. તો આ શોર્ટ નોટ છે આ યુનિટને રિલેટેડ એ કઈ છે? તો એનું ટાઇટલ છે કન્ડિશન્સ ફોર મેકિંગ લવ અથવા તો કન્ડિશન્સ ફોર ઇન્સ્ટોલિંગ લવ. હવે એક્ઝામમાં તમને પોઈન્ટ્સ પણ આપવામાં આવે છે અને એ પોઈન્ટ્સને ઇન્વોલ્વ કરીને યુ હેવ ટુ રાઇટ યોર શોર્ટ નોટ. તો મારી એવી પર્સનલ એડવાઇસ છે તમને કે તમે લોકો જો તમારી રીતે શોર્ટ નોટ લખો તો એ વધારે પ્રિફરેબલ રહેશે ઇન્સ્ટેડ ઓફ ક્રેમિંગ. ગોખવા કરતાં તમે તમારી ક્રિએટિવિટીથી લખશો યુનિટ સમજીને, પોઈન્ટ્સ સમજીને, દેટ વિલ બી વેરી મચ ગુડ ફોર યુ. હવે અહીંયા થોડા પોઈન્ટ્સ છે જુઓ. વિચ ઇઝ ધ ફર્સ્ટ કન્ડિશન ટુ ઇન્સ્ટોલ લવ. તો તમને ખબર છે કે ભાઈ હાર્ટ ટુ ઓપન યોર હાર્ટ. પછી છે વોટ આર હર્ડલ્સ ફોર લવ.
તો કયા કયા હર્ડલ્સ છે તે પણ આપણે ડિસ્કશન કરી ગયા છીએ grudge.exe અને resentment.com. પછી હાઉ કેન અ પર્સન ઇરેઝ password.exe. તો password.exe છે એને પર્સન કેવી રીતે ઇરેઝ કરી શકે છે, કેવી રીતે ઇરેઝ કરી શકે છે એ તમને ખ્યાલ છે. વોટ શુડ બી ટર્ન ઓફ. હવે કયા પ્રોગ્રામ્સ છે ટર્ન ઓફ થઈ જવા જોઈએ, બરાબર. તો grudge.exe અને resentment.com. અને શા માટે, વાય દે શુડ બી ઇરેઝડ, તો કે દે આર હર્ડલ્સ ફોર લવ. પછી વાય શુડ બી ઇન્વોક forgiveness.exe. જે forgiveness.exe છે એને આપણે શા માટે ઇન્વોક કરવું જોઈએ અને શા માટે સાઇટેશન કરવું જોઈએ, તો કે વી શુડ ઇન્વોક forgiveness.exe ટુ ટર્ન ઓફ. કોને ટર્ન ઓફ કરવાના છે? grudge.exe અને resentment.com. અને when will you feel love for someone, તો કે ભાઈ આફ્ટર ઇન્સ્ટોલેશન ઓફ લવ, બરાબર. જે તમે માય હાર્ટ ડિરેક્ટરીમાં વાર્મથ છે, કન્ટેન્ટમેન્ટ છે, પીસ છે, આ બધી ફાઇલ્સ છે એ વર્ક કરવાનું ચાલુ કરી દેશે એટલે ઓટોમેટિકલી તમને બીજા પ્રત્યે લવની ફિલિંગ આવશે. અને વોટ ચેન્જીસ વિલ પર્સન ફીલ આફ્ટર લવ ઇઝ ઇન્સ્ટોલ્ડ, તો હી વિલ ફીલ હેપીનેસ, બરાબર. તો આ રીતના આ પોઈન્ટ્સ છે એને ઇન્વોલ્વ કરીને પણ તમે શોર્ટ નોટ તૈયાર કરી શકો છો. વન્સ અગેન I am repeating the same thing. These are the sample questions and short notes. એવો કોઈ દાવો નથી કે આમાંથી જ પૂછાશે, but if you prepare the short notes and questions well, you will be able to write short note and question answers easily in your exam. તો હવે શોર્ટ નોટ છે એ પણ I will try to explain you, બરાબર. સેન્ટેન્સ વાઇઝ થોડાક લખેલા છે, તમને સમજાવવાનો પ્રયત્ન કરું છું. ધો લવ ઇઝ ફ્રીવેર, બરાબર. ફ્રીવેરનું મિનિંગ તમને ખબર છે. ધેર આર સમ હિડન કન્ડિશન્સ ટુ ઇન્સ્ટોલ ઇટ. એની કોઈ કિંમત નથી, બટ ધેર આર સમ હિડન કન્ડિશન્સ, થોડીક છુપાયેલી શરતો છે, એની એક આખી પ્રોસેસ છે. ધ ફર્સ્ટ કન્ડિશન ટુ ઇન્સ્ટોલ લવ ઇઝ ટુ ઓપન યોર હાર્ટ. નાઉ ઇફ યુ વોન્ટ ટુ ઇન્સ્ટોલ લવ, so which will be the first condition, which will be the first task? Okay, open your heart. As soon as you open your heart, જેવું તમે તમારું હાર્ટ ઓપન કરો છો, you find programs like lowesteem.exe, password.exe, grudge.exe and resentment.com are running. So when you open your heart, you find કે ભાઈ there are some programs running, અને આ 4 programs છે. I think now it will be on your tongue. કયા કયા છે? password.exe, lowesteem.exe, grudge.exe and resentment.com. તો આ પ્રોગ્રામ છે we find running as soon as we open our heart. Then love will help you to erase password.exe. હવે એમાંથી password.exe છે એને કોણ ઇરેઝ કરી નાખશે? તો કે લવ. ભલે તમારી પરમેનન્ટ મેમરીમાં સ્ટે કરશે, પણ કરંટ ઓપરેટિંગ સિસ્ટમમાંથી એ ટોટલી ઇરેઝ થઈ જશે. એન્ડ ઇટ વિલ ઓવરરાઇટ lowesteem.exe with highesteem.exe. અને તમારામાં જે લેક ઓફ કોન્ફિડન્સ છે it will be replaced with high esteem and with the help of love. grudge.exe and resentment.com should be turned off. હવે આપણે કોને ટર્ન ઓફ કરવાના છે કમ્પ્લીટલી? તો કે grudge.exe અને resentment.com. why? તો કે because they are hurdles. hurdles એટલે કે અવરોધ. યાદ રાખી લેજો, hurdle અને obstacle, both these words are similar. તો because they are hurdles for installation of love. તો જે બંને પ્રોગ્રામ છે grudge અને resentment.com છે એ હર્ડલ છે, લવ માટે મોટામાં મોટો અવરોધ છે, એટલે આપણે એને કમ્પ્લીટલી ઇરેઝ કરી નાખવાનો વિથ ધી હેલ્પ ઓફ, શેની હેલ્પ લેવાની છે ત્યાં તમારે? વિથ ધી હેલ્પ ઓફ forgiveness.exe. You should invoke forgiveness.exe to turn off grudge.exe. As I explained you,
કે ભાઈ forgiveness.exe છે એની મદદથી તમારે grudge.exe અને resentment.com છે એ ટોટલી ટર્ન ઓફ કરવાના છે અને ઇરેઝ કરી નાખવાના છે. આફ્ટર ધીસ, હવે આટલું કરશું પછી લવ વિલ બી ઇન્સ્ટોલ્ડ એન્ડ યુ વિલ ફીલ લવ ફોર સમવન. બરાબર, લવ છે ઇન્સ્ટોલ થવાનું સ્ટાર્ટ કરશે અને તમને બીજા માટે પણ લવની ફિલિંગ આપશે. ધેટ વી હેવ ડિસ્કસ્ડ ઇન યુનિટ. You need to share love with others with a view to getting updates. બરાબર, in order to નો ટેક્સ્ટમાં યુઝ થયો છે, અહીંયા આપણે શોર્ટ નોટમાં with a view to નો યુઝ કરીએ છીએ એટલે તમને એક પ્રકારનું રિપીટેશન થઈ જાય કે in order to with a view to આ બધા છે એ કયા ફંક્શન છે, તો કે ફંક્શન શોઈંગ પર્પઝીસ. તો વિથ અ વ્યૂ ટુ ગેટિંગ અપડેટ્સ, હવે આપણે લવ ઇન્સ્ટોલ થઈ ગયો છે બરાબર, પણ એને સતત આપણે અપગ્રેડ કરવો પડશે, રિફ્રેશ કરવો પડશે. એટલા માટે વી હેવ ટુ કનેક્ટ વિથ અધર્સ, વી હેવ ટુ શેર ઇટ વિથ અધર્સ. અ પર્સન વિલ ઓલ્સો ફીલ વાર્મથ, પીસ એન્ડ કન્ટેન્ટમેન્ટ. અને લવ ઇન્સ્ટોલ થઈ જશે પછી માય હાર્ટ છે એમાં વ્યક્તિને શું ફીલ થશે, તો કે વાર્મથ, પીસ એન્ડ કન્ટેન્ટમેન્ટ, સંતોષ અનુભવશે. His heart will be filled with fresh feelings and he can keep smiling. એનું હાર્ટ છે એ ફ્રેશ ફિલિંગથી ફિલ્ડ થઈ જશે અને he can keep smiling અને એ હસતો રહેશે. બરાબર, તો thus આવી રીતે લવ કેન બી ઇન્સ્ટોલ્ડ. તમે લવને ઇન્સ્ટોલ કરી શકો છો. So as I told you earlier, this was a simple short note for you. હવે with the help of this short note, you can also write the short note in your own words. બરાબર, તો આ રીતે અહીં આપણું જે ફર્સ્ટ યુનિટ છે એનું ઇન્ટ્રોડક્શન, ન્યૂ વર્ડ, રીડિંગ, એક્સપ્લેનેશન, કોમ્પ્રિહેન્સિવ ક્વેશ્ચન્સ અને શોર્ટ નોટ્સ છે એ પૂરા થાય છે. એને તમે નોટમાં વ્યવસ્થિત નોંધી લેજો અને કદાચ નજીકના ભવિષ્યમાં એટલે કે 29 કે 30 જુલાઈ જે યુનિટ ટેસ્ટ છે એ યુનિટ ટેસ્ટ તમારી યુનિટ નંબર 1 એના રીડ 1 અને રીડ 2 એ બંનેમાં પૂછાશે. સો આઈ હોપ કે તમે વ્યવસ્થિત